छब्बीस संवत 2492 अठारह सौ तेरह गुरुवार तारीख 30/6/66 ना दिने पूज्य श्री कांजी स्वामी नु श्री योगसार ना श्लोक 62/63/64 उपर सुवर्णपुरी में प्रवचन सड़ंग प्रवचन नंबर 22 नमो नोए सवर्यंतानम नमो नोए सवर्यंतानम नमो नोए सवायरियानम नमो नोए सवजायानम आत्मा ने आत्मा द्वारा आम शब्द से पाठ में अपई अपू एम थे आत्मा ने आत्मा कौन से ने पहले जानव जैसे ने आत्मा ज्ञान आनंद रूप की आत्मा से एमा पाप ना विकार शरीर कर्मी आत्मा नहीं एकांत है आत्मा में विकार बिल्कुल नहीं वस्तु में विकार है द्रव्य में वस्तु आत्मा जेने कहिए विकार तो आश्रव तत्व है कर्म अजीव तत्व है शरीर अजीव तत्व है नव तत्व सिद्ध थे आश्रव है कि पुण्य पाप ना विकारो व्यवहार विकार ने स्वभाव ने अपेक्षा है ये वस्तु में नहीं तो ये वस्तु में छे शू ज्ञान आनंद शांति स्वच्छता प्रभुता आदि अनंत शुद्ध गुण है एवं आत्मा आत्मा ने द्वारा जेने अपई अपू आत्मा को आत्मा के द्वारा भावात्मा पण समझो आत्मा के द्वारा आत्मा का अनुभव करना मोक्ष मार्ग है मोक्ष मार्ग जेने कहिए एने सेवाय नहीं छे आत्मा चैतन्य स्वरूप पुण्य पाप ना राग की सर्वथा निराळो एवो आत्मा अंतर स्वरूप में एने दृष्टि में लई आत्मा ने आत्मा द्वारा अनुभव इतने एक निर्विकल्प दिशा द्वारा एने अनुभव योग सार्थ ने आत्मा ने आत्मा द्वारा योग सार्थ आत्म द्वारा चैतन्य महासत्ता वस्तु छे चैतन्य महासत्ता अनादि अनंत ज्ञान दर्शन आनंद संपन्न वस्तु छे विकार ने शरीर कर्म ये नामा छे नहीं तो परती छे एवा आत्मा द्वारा आत्मा का अनुभव करना मोक्ष मार्ग छे बहु टूंकी अने सार मां सार वात छे भगवान आत्मा पवित्र शुद्ध आनंद धाम एने आत्मा द्वारा एटले एनी स्वभावनी परणती विकार रहित द्वारा विकार रहित अवस्था द्वारा अनुभव करवो एक ज मोक्ष नो मार्ग छे समझाणो काय अनुभव करना मोक्ष मार्ग लेकिन जो कोई सातमा पाठमा थी है ने अने कौन सा फल नहीं मिलता एम के
भगवान आत्मा पोतानु निज स्वरूप शुद्ध आनंद ये द्वारा एनो अनुभव करता शुं फल न थाय शुं फल न थाय वच्चे मती शुद्ध ज्ञान की विशेषता प्रगटे अतीन्द्रिय आनंद नो अनुभव थाय क्रमे क्रमे आगल वत्ता अनुभव करता केवो ज्ञान थाय शुं फल न थाय आमा कोई कारण संग्रहण हो तो थाय ने राग व्यवहार विकल्प हो तो थाय ये बात है नहीं ये बीजा शास्त्र में ये निमित्तपना ज्ञान करायु ये वक्त एक बीजी चित प्रसक रागनी मंदता आदि संग्रहण समझ आदि एनु ज्ञान करायु एक आई चीज है पर साधन तो स्वभाव न स्वभाव द्वारा ज एनी मुक्ति नु साधन छे कोई उपाय छे नहीं समझाणु काय वितरागी स्वभाव ही आत्मा सर्वज्ञ स्वभावी आत्मा वितराग स्वभावी आत्मा एने वितरागी पर्याय द्वारा ज अनुभव थई सके एटले કે નિશ્ચયથી સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર જે નિશ્ચય સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર જે વિતરાગી દશા છે એ વિતરાગી દશા દ્વારા આત્માનો અનુભવ થાય સમજાણો થાય જબ તક કેવો જ્ઞાન હો તબ તક આત્મધ્યાન જાન કે સમય ચાર ફળ પાતા એ જરી વાત કરી થોડી आत्मिक सुख नो वेदन होना केव ज्ञान पाने एम कीधु फू फल पाने नहीं बधू पाने आत्मा पोताना निज स्वरूप परमानंद एनु रूप एना अंतर आनंद ना द्वारा अनुभव करता एने पहलो तो अतिन्द्रिय आनंद नु वेदन थाय पहलू फल तो अतीन्द्रिय आनंद प्रगट था है समझाणो अतीन्द्रिय आनंद नो वेदन पोते अतीन्द्रिय आनंद नित्यानंद स्वरूप वस्तु एना अंतरना निर्मल विकार रही दिशा द्वारा एने आत्मा तरफना दृष्टि थी अनुभव करता पहलू तो अतीन्द्रिय आनंद नो वेदन था है आत्मा अनुभव नो फल पहलू आनंद छे बाहर ना सुख ना ढगला होता गे थी दूर में सुख नो ढगलो तो पोते छे अतीन्द्रिय आनंद नो ढगलो ढगलो समझे ढगला क्या कहते ढेर अतीन्द्रिय आनंद नो ढेर आत्मा छे अतीन्द्रिय आनंद नो रसकज कुंज छे અતિન્દ્રિય આનંદ સીધ જ ને જે આનંદ છે એવા જ અતિન્દ્રિય આનંદ નો પૂંજ આત્મા છે એને સીધી વાત છે ને તો યોગિન્દ્ર દેવ યોગ સાર યોગિન્દ્ર દેવ છે ને યોગ સાર પોતાનું નામ યોગિન્દ્ર છે યોગિન્દ્ર નો યોગ સાર સાર એમ ધર્મી આત્મા સંન્યક દર્શનથી માંડી પોતાના ચૈતન્ય શુદ્ધ આનંદના અંતર્મુખનો અનુભવ કરતા એને શું ફળ ન થાય તો કહે છે કે પહેલું તો એને આનંદનો ફળ થાય સમજાણું થાય અતિન્દ્રિય સુખ ઉસી જાતિ કહે જો સુખ અનંત સિદ્ધ પરમાત્માને છે જો જે અર્યંત સિદ્ધ પરમાત્માને આનંદ અતિન્દ્રિય છે એવો જ અતિન્દ્રિય ધર્મીને આત્માના અતિન્દ્રિય આનંદ સ્વરૂપના સંન્યક દર્શન જ્ઞાન દ્વારા અનુભવ કરતા એને પ્રથમ આનંદનો જ અનુભવ થાય સંન્યક દર્શન જ્ઞાન ચારિત્ર સંન્યક દર્શન જ્ઞાન સ્વરૂપ આચરણ એ ત્રણ થાય પહેલા સમજાણું થાય સંન્યક દર્શન જ્ઞાન ને ચારિત્ર આત્માનો અનુભવ થતા ત્રણ પહેલા થાય
સારી વાત કહી. વસ્તુ અંદર મહા ચૈતન મહાપ્રભુ એની મહાન પ્રભુતાના નિર્વિકાર દ્વારા એને પ્રથમ સમ્યક દર્શન જ્ઞાન સ્વરૂપાચરણ દ્વારા અનુભવતા એ સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રમાં એને આનંદની દશાનો અનુભવ થાય. સમજાણું કહે કે જે આનંદ અરિહંત ને સિદ્ધ ને પૂર્ણ આનંદ છે એ જ માયનો નમૂનો અતિન્દ્રિય આનંદ નો અનુભવ પ્રગટ. સમજાણું કહે સમ્યક દ્રષ્ટિ જીવને આત્માના અનુભવથી જે આનંદ થાય એ અરિહંત ને સિદ્ધ ની આનંદ ની જાતનો આનંદ છે. અને તે આનંદ આગળ ઇન્દ્રના ઇન્દ્રાસનો પણ હયા તૈના જેવા દેખાય. સમજાણું કહે તનુ હજારી સ્ત્રી હો રાજપાટા માં 32,000 રાજા મુગટ બંદી સમાન દાતા સમાના પુકારા કરોડો અબજોમાં એ નહી રે નહી એ આનંદ મારો મારી પાસે એ આનંદ ની ગંધ ક્યાંય ન મળે. ધર્મી જીવને ગ્રસ્તાશ્રમમાં પણ પછી કે છે આગળ ગ્રસ્તાશ્રમ ની મુનિ બે આત્મા વસે આગળ કે છે 65 ગ્રસ્તાશ્રમમાં સંકેતિ હો કે મુનિ થઈને આત્મજ્ઞાની મુનિ હો બેને શરૂઆતથી થતા આત્માના આનંદનું વેદન કેમ કે બધી શક્તિઓની વ્યક્તતા પહેલે અનુભવ કાળમાં એને પ્રગટ થાય છે. સમજાણું કાંઈ ઉભુ આવે છે ને નિદ્રાથી કામ ઉભુ સર્વધમાન ઉભુ છે સર્વધર્મ નો અર્થ કર્યો સર્વગુણ ની શક્તિઓનું વૃદ્ધવું એક સિદ્ધાંત જ બસ છે ત્યાં. ભગવાન આત્મા અનંત અનંત બેહદ સંખ્યાય ગુણનો સમૂહ છે. બેહદ અનંત ગુણનો સંખ્યાય સમૂહ છે. એના ગુણના ભાવની અચિંતતા અપરિમિતતા તો અપાર છે પણ એની સંખ્યા ગુણની છે તે અનંત અચિંત અપાર છે. એટલા આનંદ ગુણોનો ધરનાર દરિયો ભગવાન એનો અંતર સમ્યક દર્શનાદિથી અનુભવ થતા અનુભવ થતા એ અનંત ગુણોની શક્તિની વૃદ્ધિ શક્તિમાંથી પર્યાયની વ્યક્તિ પર્યાય અનંત ગુણની પર્યાયની શુદ્ધિની વૃદ્ધિ સમ્યક દર્શન થતા સમય સમય થાય. સમજાણું કાંઈ આખો આત્મા પૂરણ જ્યાં અનંત પરમાત્મા જેના ગર્ભમાં ધ્રુવમાં પીઠમાં વસે છે એવા પરમાત્મા એવું પરમ સ્વરૂપ ભગવાન આત્મા એને અંતર્મુખ અંતર્મુખ એવી દ્રષ્ટિ અને જ્ઞાન દ્વારા અંતરનું વેદનને અનુભવવું શું ફળ ન થાય છે. અનંત ગુણોની શક્તિનું તત્વ એનો અનુભવ કરતા એક સમયમાં અનંતી શક્તિની વ્યક્તતાનો અંશ તે કાળે પ્રગટ થાય એમાં આનંદનું મુખ્યપણ છે. સમજાય છે કાંઈ હે ઇલાજ કે છે ને બતાવવાનું હું કીધું આ આંક્યું કોની પણ આંક્યું કોની જોવે જ હીરો લાખનો જ
જો આ પહાના એક એક પહાનો એક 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 ના આટલી કિંમત નો જો એમાં પીળી ગંધ નથી, જો ધોળા કોણ દેખે, આંખી વાળો ક્યાં છે વિજ્ઞાનો? આંખી વાળો ને આંખ્યું એને કહેવાય, ભલે નાખ્યું કહેવાય જ નહીં. સમજાણું કઈ? જે વીર્ય આત્માના સ્વરૂપ ને રચે તેને જ વીર્ય કહેવાય. શું કીધું? એને જ વીર્ય કહેવાય. અને જે જ્ઞાન આત્માને જ્ઞેય બનાવે એને જ્ઞાન કહેવાય. સમજાણું કઈ? અગમ ને ગમ કરવાની વસ્તુ છે. એને મોક્ષ માર્ગ પોતે જ મહા ભગવાન એવા મોક્ષ માર્ગ ની પર્યાય નિર્મળ એવી તો અસંખ્ય જે પર્યાય નિર્મળ થાય એ તો બધી આત્મામાં પડી છે. શું કહ્યું? મોક્ષ માર્ગ ની પર્યાય સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર થી પ્રગટ થતા પૂરણ કેવલ થાય તેમાં અનંત અસંખ્ય પ્રકારની મોક્ષ માર્ગ ની પર્યાય બધી ભગવાન આત્માના અંતરમાં ધ્રુવમાં પડી છે. અને અનંત કેવળ જ્ઞાન જે ફળ પામે એવું અનંત કેવળ જ્ઞાન આદિ અનંતી સિદ્ધ ની પર્યાયો પેટમાં પડી છે. સમજાણું કઈ? મોક્ષ માર્ગ નું સાધન પણ અસંખ્ય સમયમાં જ હોય છે અને એનું ફળ અનંત સમય રહે છે. શું કહ્યું? સમજાણો? તેથી શબ્દ પડ્યો છે આમાં અપ્પા અપમૂળી અપયમ અપમૂળંતમ કિન્ન ફળ હોય. કેવળ નાણું વિપરણમ જ્યાં કેવળ જ્ઞાન પણ પરણમ એમ કે છે. અને શાશ્વત સુખ ને સામે એક જ સ્વરૂપ શ્લોકમાં ભગવાન આત્માની જાતને અનુભવતા રાગ દયાદાન વિકલ્પ આદિ પર એની સાથે કઈ ધર્મ નો સંબંધ છે જ નહીં. સમજાણું કઈ? આ યોગેન્દ્ર દેવ દિગંબર સંત વનમાં અવસ્થા હતા એ પુકાર કરે છે, અરે અપઈ અપમૂળ સંકિર્ણ અહીંયા ફળો હોય. ભગવાન તારી નાતના સ્વરૂપની જાત સિદ્ધની જાતનો આત્મા એવી આત્માની જાતને અનુભવતા શું ફળ થાય? સમજાય છે? કાંઈ પ્રત્યક્ષ પ્રતીત જ્ઞાન આનંદ શાંતિ સ્વચ્છતા વિભુતા આદિ અનેક શક્તિઓની પર્યાયમાં પ્રગટતા અનુભવ કરતા થાય. સમજાણું કઈ? જો દુસરા ફળ અંતરાય કર્મ કે સુખ્રમ બંને આત્મવીર બળતા જો વીર રચના વીર્ય આત્મબળ ભગવાન આત્મા તરફ જયું અને અનુભવમાં વીર્ય વયું એથી એ વીર્ય એટલી સ્વરૂપની રચના કરી કે વીર્યમાં ઉલ્લાસ આવ્યો. વીર્યમાં ઉલ્લાસ આવ્યો હું કામ હવે પૂરું કરી શકીશ. સમજાણું કઈ? ભગવાન આત્મા પોતાને નિર્વિકલ્પ દ્રષ્ટિ જ્ઞાન દ્વારા અનુભવતા એક તો આનંદનો વેદન મુખ્યપણે અને વીર્યની ઉત્સાહતા વીર્યનો ઉત્સાહ પ્રસન્નતા પ્રમોદતા એ વીર્ય ઉછળ્યો વરણ કેવલ ને લઈ એવી ઉત્સાહિત વીર્ય જાગે ને એનું ફળ છે એમ કે છે. સમજાણું કઈ? એ માંગીરામજી આ કિસકી બાત ચલતી હૈ? મોક્ષ કી આત્મા કી મોક્ષ કો ઉસકા ફળ હૈ. હા એ ખેતર કઈ ખાતું નથી કે જેના ખેતર ખેડે સાધારણ કલથી પાકે.
આ તો અસંગ પ્રદેશી અનંત ગુણનું ખેતર એનો અનુભવ કરતા શું ફળ ન થાય કે શું ફળ ન થાય. આચાર્ય ઉછળ્યું છે ને વીર્ય ઉલ્સિત, વીર્ય ઉલ્સિત, ઉલ્સિત વીર્યવાન થી આત્માના મોક્ષના માર્ગના અધિકારી છે. બરાબર સમજાણું કાય પામર વીર્યના થી આત્માના મોક્ષ માર્ગના અધિકારી નથી. સમજાણું કાય અંતરાય કર્મ નો ઉઘાડ થઈને બંને થઈ આત્મીરી બળતા હે તો અંતરાય કર્મ ના કીધું અહીં તો આત્મામાં જે વીર્ય છે બહુ અનંત એનો અહીં અનુભવ થતા વીર્યની વ્યક્તતા એટલી જાગે કે એ વીર્યમાં ઉલ્સિત થતા આ વીર્યથી તો હું કેવળ જ્ઞાન લેવાનો એમ ઉલ્સિત થાય. સમજાણું કાય આવો ભાઈ છે કેવો હોય છે આથી એ એની વાત પછી હતી. આ દુનિયામાં કે છે ધન રહેતો ધન રળે તો ઢગલા થાય હે બંધ રળે તો પેટ ભરે એમ કે છે ને વાતો કરે છે હે પંદર કેટલું થાય પેટ ભરે માન ધન જ્યાં 5-5 લાખ 2 લાખ કરોડ જેવું 5-5 હજાર 2-2 હજાર ની સજા દીધું હે એ સુખ નો દરેડો છે મૂંડ ને એ ઉલ્સિત વીર્ય એટલે જે વીર્ય શક્તિ રૂપે છે તેનો અનુભવ થતા વ્યક્તના વીર્યમાં જાગૃતિ થાય કે આ વીર્ય ઉછળતો કેવળ જ્ઞાને લે છે એનું ફળ આ સર્વજ્ઞ પદને લેનાર મારું વીર્ય છે. હું આત્મા સર્વજ્ઞ પદને લેવા આવો છું સીધ પદને અલ્પકાળમાં ઝપટ મારીને લેવા આવો એમ એ બીજી જાગે સમજાય છે ને એમ નતા કરે શું થાય છે અરે ભોગ એટલું કરવું પડશે ક્યાં કરશે વચ્ચે પડી અરે હાલ હાલ ભગવાન થી દ્રઢ સ્વરૂપ કોઈ પડતું હોય છે દ્રઢ સ્વરૂપ પડી જાય તો અદ્રઢ થઈ જાય દ્રવ ની વાત છે એ દ્રવ પોતે જે વીર્ય નો પિંડ છે એ કોઈ અદ્રવ થાય એમ જ્યાં પ્રતીત ના અનુભવ માં વીર્ય આવ્યું કે દ્રવ આ દ્રવ આવું છે એનો વીર્ય જાગેલો એ વીર્ય પાછો ફરે સમજાણું કાય એ સૂક્ષ્મ હોય તો ક્ષાય લે ને ક્ષાય હોય તો શુકલ ધ્યાન લે ને શુકલ ધ્યાન હોય તો કેવું ધ્યાન લે મારે તરવાર ક્યાંક આવે છે ઝપટ મારે એવું મિસ આવે ક્યાંક સજ્જાઈ માં સાંભળતા મળતા કોણ જીસી હરેક કર્મ કો કરને કે લીધે અંતર માં ઉત્સાહ પુરસાદ બઢ જાતે જો ઠીક લખ્યું મારે આત્માના શુદ્ધ ભગવાન સ્વભાવને આત્માના શુદ્ધ મહિમાવંત ભગવાન સ્વભાવને અનુભવતા વીર્યમાં સમજાણો અનેક પ્રકારનો ઉત્સાહ પુરસાદ બળતા અંદર શું કામ ન કરું જ્ઞાનની વૃદ્ધિ શ્રદ્ધાની શુદ્ધતા આનંદની વૃદ્ધિ ચારિત્રની સ્થિરતા સ્વતાની વત્તા પ્રભુતાની ઉગ્રતા સમજાણું કાય એ પામર નથી એ પાથમાં એ ભગવાન પ્રભુને જેને સ્પર્શો એની પર્યાયમાં વીર્યની જાગૃતતા વીરપણું જાગ્યું છે વીરપણું જાગ્યું છે સમજાણું કાય અલ્પકાળના આશ્રમના વિકલ્પોને તોડીને નિર્વિકલ્પ પરમાત્માને પ્રાપ્ત કરે એવું એનું વીર્ય છે એમ કે છે બીજું ફળ થોડું લીધું પાપ કર્મ નો અનુભવ કમ થઈ જાય પાપ કર્મ નો રસ ઘટી જાય પુણ્ય કર્મ નો અનુભવ બની જાય જાણો ચોથું ફળ આયુ કર્મ ને સિવાય સર્વકર્મ ની સ્થિતિ કમ ઘટતી જાય સહજ અનુભવ થતા ભગવાન આત્મા પોતાના અક્ષય સ્થિતિવંત ભગવાન આત્મા એના અનુભવથી અનુભવ થતા પુણ્યના રસ વધે પાપ રસ ઘટે સમજાને
અને આયુષની સ્થિતિ પણ ઓછી બાંધે, વધારે ન બાંધે. નરકની આદિ અને સ્વર્ગની પણ અમુક બાંધે. આયુ કર્મ કઈ સિવાય સર્વકર્મ સ્થિતિ કમ બાંધે, આયુષની એક વધારે કરે થોડી બાંધે. પણ બીજી સ્થિતિ તો ઘણી જ ઓછી. કેમ? સંસારની સ્થિતિ છે, મોક્ષ માર્ગ આવ્યો એને સંસારની સ્થિતિ કેમ વધે? ભગવાન આત્મા પોતાના મોક્ષના છૂટવાને માર્ગે ચડ્યો એને છૂટવાની સ્થિતિ કેમ વધે? જે કર્મ છૂટવા એવું છે એ તો હવે એની સ્થિતિ ઘણી જ અલ્પ હવે વિશેષ થાય. કેવળ ના ઉર્જાને કે લાયક ધ્યાન નહીં હો શકા. મનને પીછે દેવગતિમાં જે કરી લો ને ત્યાં પણ ઉત્તમ મનુષ્ય પણ નથી નીકળી. સંગત દર્શનનો પ્રકાશ બના રહા હો, એ બના રહા હું એનો એ બન્યો આત્મા છે ને બન્યો રહે ક્યાં ન બને. સમજાણું કાંઈ પ્રકાશ બના રહા હો વો ફિર હરેક જન્મ મેં આત્માનો ભાવ કરકે યુગતા બઢાતા જાતા ભવાદી કાપ બે ભાવ કરવા પડે. રાગની મંદતા છે, પુરુષાર્થની કમી છે, તો એનામાં આગળ વધતા પણ અનુભવ વધતો જાય. સમજાણું છેવટે આ છે કર્મ નો ક્ષય કરી ચાર નો હરિયંત્ર પરમાત્મા થાય. બધું જ્ઞાન આદિ પછી નાશ થઈને સર્વ જ્ઞાનાવરણ આદિ નાશ થઈને સર્વજ્ઞ થાય. અગાતી નો નાશ થઈને સિદ્ધ થાય. જો શું ફળ ન થાય કાંઈ ઉઠી થાય એમ કે છે. સમજાણું કાંઈ જેને પ્રતાપે શુદ્ધ કેવડી થાય. નીચી લીટી એ આત્માના અનુભવથી શુદ્ધ કેવળી થાય. ભણવાથી ન થાય એમ કે થાય. એમ કે ફળ થાય. આત્મા આનંદ કંદની જે અનુભવ દશા પ્રગતિ કે છે કે શુદ્ધ કેવળી થાય. ગણવું પડે નહીં ને શુદ્ધ કેવળી થાય. આત્મા ભણ્યો ને શુદ્ધ કેવળી થાય એમ કે. ભારણ સંપૂર્ણ હા શુદ્ધ કેવળી નીચે તો ભાન થયું શુદ્ધ કેવળી થયો. પણ આ શુદ્ધ કેવળી બોલાની વાત કરે છે, જ્ઞાન ની ઉગ્રતા ની વાત કરે છે. સમજાણું કાંઈ શુદ્ધ કેવળી તો નીચેથી અનુભવ થયો. શુદ્ધ કેવળી છે નીચેથી બોલો શુદ્ધ કેવળી નહીં બાર અંગ ચૌદ પુરુષાની. પણ એ અનુભવ થતા એ શુદ્ધ કેવળી થાય એમ કે છે. એના અનુભવની જાત એવી છે કે ત્યાં અંદરથી આગળ વધતા શુદ્ધ કેવળી થઈ જાય. આ શાસ્ત્રના ભણતા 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 શુદ્ધ કેવળી થાય એમ નહીં એમ નિષેધ કરે છે. ભગવાનની ખાણમાં જ્યાં જ્ઞાન પડ્યું છે પૂરણ એનો અનુભવ થતા શુદ્ધ કેવળી થાય, અવધિ થાય, મનપરિય થાય. સમજાય છે? અને કેવળ પણ આત્માનું ભવિનો ઉદ્દેશ કેવળ શુદ્ધાત્માનો લાભ છે. પરંતુ પુણ્યકર્મને બદલે વૃદ્ધિ સમુદાય સ્વયં પ્રાપ્ત હો જતી આવે છે. કેટલું મળી જાય ડાકો હોય તો તેને ઉઠી ક્યાંય પોતાને એક આમ્રફળ આંબો કેરી વાવી તો કેરી વાવી તો પહેલું તો એને પાંદડા આદિ નાખાય ને પાન દાળ એ થાય પછી ફળ થાય. માળીને આમરું વૃક્ષ બોતા ફળ લગ્ન છે પહેલે માળી વૃક્ષ કે પત્તી ડાળી પુષ્પના અનુભવ થાય પછી કેરીનો થાય. સમજાણો? એમ આત્માનો અનુભવ થતા કેટલાક પુંજનો ભાગ એને બહાર આવે સ્વર્ગના સુખ ચક્રવર્તીના તીર્થંગ વગેરે પછી આત્માનું સુખ પૂર્ણાનંદની પ્રાપ્તિ. દાખલો બીજો થોડો કહેવા ઠીક જેમ રાજપ્રસાદની ઓર જાણી વાળા સુંદર માર્ગ પર ચડતા હોય મોટું ચક્રવર્તીનો જે મંગલો હોય એ અંદરમાં જતા માર્ગના રસ્તામાં જ બીજ જાતો હોય એને એ કઈ બીજાના ઘર જેવું ન હોય માર્ગ અંદર હરિકૃતિ નહીં પણ માર્ગ જુદી જાતનો હોય. હા દિગ્વિજય રહેતો ત્યાં બંગલામાં અંદર ગયા હતા ત્યાં મોટા ઘણા બંગલો મોટો હો જોવો તો જો માર્ગ બધો એવો આમ હોય મોટા બંગલા હોય એના રસ્તા બસ્તા ચક્રવર્તીના મંગલે જવું હોય તો એનો રસ્તો જ બધો આમ દરવાજા પૈસા ચારિકો રૂપ બંધ બનો ના હા એમ હોય કે મનોરૂપ ઠરતા હે એ પહેલા તો ચલતા હે વિશ્રાંતિ લેવી પડે થોડુંક લાંબો માણસ થોડું બે
ક્ષેત્ર કાળનું પાણી પીવે. મોટા રાજાના રાજાના બંગલા ત્યાં એ મોટા બીબી પાંચસો દોઢસો પીવી લો. જાપાનમાં દરબાર છે ને મોટો, બહુ મોટો છે, ઘણો મોટો. એને કેટલા મહિલ માતા એની જમીન બંગલો મોટો છે. અને જાપાન થી કીધું ત્યાં રાજાની વાત સાંભળી હતી, ક્યાંક લખી હોય હાલડી સાંભળી હોય મગજમાં કોણ યાદ હોય. સમજાણ પોષી ફળ નો ખાય એવા ને ફળ થોડા ખાય થોડી સમજે ને ઠીક. મોક્ષનાથી નિર્વાણ પહોંચને આત્મા અનુભવ કે સુખદાયી સડક પર ચાલતા હે. એ આત્માના અનુભવ રૂપી સુખદાયી સગડ સડક પર ચાલે, દુઃખ નથી ત્યાં. મોક્ષ રૂપી મહેલ પહોંચવા પહેલા પણ સુખદાયી સડકે ચાલે. અંતરના જ્ઞાન આનંદ એકાગ્રતા દ્વારા સુખરૂપી ચાલે સડક ઉપર. સમજાણો એવું ફળ છે. આ તત્વાનું શાસન કઈ થોડું કહ્યું છે, એ જ કહ્યું છે, એ કહ્યું છે. ત્રેસઠ વર્ણમાં વાણીમાં મીઠા છે બોલે તો અમૃતિ કહેવાય છે બોલે લઈને. સમજાણો આકર નો ખોટ હોય આકર માં થોડાઈ જાય. આકરો જ મોટા મોટા ગાંધો આકર કોથળ સાચા હાકરનો કોથળો હાકરમાં તોળાય, અઢીસે નો કોથળો હાકરમાં ગણાય, રૂપિયાના કોથળા એ રૂપિયાના કોથળો કોથળો રૂપિયામાં તોળાય. રૂપિયાના કોથળા પહેલા ભર્યા હતા, રૂપિયા પેલા નગર હતા ને કોથળા ને કોથળા ભરતા. હાયલા નો સમજ્યું હતું ને, હાયલા ને હાયલા છે ને હાયલા ત્યાં શેઠિયા હતા પેલા, હારા શેઠિયા હતા ને. અને છોકરાના લગ્ન હતા, છોકરાના લગ્ન એ રાજા બધા બહુ રાજાને શેઠ ઉપર પ્રેમ, શેઠ ને રાજા ઉપર પ્રેમ, કઈ કોઈની હોલી ને દગો નહીં ખુલ્લો બતાવે. તો એટલે આમ મોટી ઓસ્ટ્રી હતી એમાં જેમ થપિયું દાણાની પત નાખે ને એમ રૂપિયાની થપિયું ને કોઠરી ખેડા રૂપિયાના થેલા ભરેલા. રાજકુમાર હારી રાજા રાજા ના રાજા નો દીકરો હારે શેઠ નો દીકરો પરણે. એટલે રાજાને બોલાવે છોકરો આમાં હાથમાં રહેશે ને થેલી પડી છે ને રૂપિયાની કોથળા ને કોથળા ભરેલા રૂપિયા ના આ લાઈ બાપુ આ હું છે કે રાજાને કહે કે ભાઈ આપણા શેઠ રૂપિયા બહુ છે અને એ અહીં રાજા તો રૂપિયા કેમ એનું જાય તો આપણે ભરવું પડે એવી એને આપણો ઉપર વિશ્વાસ છે. એવા રાજા એવા મીઠા હતા એના પૈસા ઉઘાડી ઓલી મૂક્યા જાય એ કોથળો જાય તો આપણને કહે જો તો આપણને ભરવા પડે એવો આપણા ઉપર વિશ્વાસ છે ને કોઈને નહીં અડે નહીં એને. નહીં રાજા એવા એવા છે એમ નહીં આટલું બધા નહીં પાય મારી પાસે એને નાટું બધા નહીં પાય એમ નતું. એટલે એ જાણે આ શું છે ખારી કુમેસ્તા નો ખારી કુમેસ્તા ખારી કુમેસ્તા એટલે આ રાજાનો કુંવર આ હાથ ખારીકું ભરી છે ખારીકું નથી ભાઈ કુંવરજી એ તો રૂપિયા રોકડા રૂપિયા શેઠ માટે આટલા ખુલ્લા ખુલ્લા એને ક્યાંય તો આપણા શેઠ ને વિશ્વાસ અમારો છે અમે રાજના પુત્ર છીએ તો પુત્રની લક્ષ્મી રાજ નહીં છે એમ ધરીને એને દરકાર નથી કે કોઈ લઈ જઈશે કોઈ લૂંટશે એમાં દરકાર નથી એમાંથી ખુલ્લું મચ્યું છે એવું. અને એક જણા એક મોટો નેતા ને ઘરે જમાડવા બે રહ્યો અને જ્યાં 10,000 ના થાવ મૂક્યા ચાંદી ના ખાવા તમારે આમાં ક્યાંથી પોતે સાધારણ બચા નેતા બનાવ્યા છે ઘરમાં કઈ ન સમજવા જેવું એને બોલ્યા મોટા 10,000 ના ચાંદી ના સાધારણ ઘર ને ઘરે થાવા હોય 5-10 લાખ 25 લાખ ની મૂડી હોય 10,000 ના ચાંદી ના થાવ ને બધું પૂછ તમારે આ ક્યાંથી અરે આવા તમને ઈર્ષા બધા તો રાજાની મીઠી નજરો બધી લાઈન જુદી હતી જુદા બધી લાઈન તો બધો સંયોગ અહીંયા પરમાત્મા પોતે એના લગ્ન મંડાણા એ કોતળીઓ કોતળીઓ રતન ની ભર્યું હોય એમાં કે છે
આ શું છે? આ તો રતન નો ભરેલો ભગવાન ચૈતન રત્નાકર છે. બરાબર. એ નિર્ભય થી પોતાના વીર થી પૂર્ણાનંદ ને પ્રાપ્ત કરશે. ભગવાન ને પૂછે તો ભગવાન એમ કે સમજાવ કઈ પૂરણનંદ કેવડી પામ. ભગવાન ને પૂછ્યું તો કોણ છે કુન કુન આચાર પૂછ્યું ત્યાં આવરો આચાર આત્મા જ્યાં ગયા ચક્રવર્તી પૂછું આ ચાર આપણું શરીર પાંચ ધનુષ ને ત્યાં સર બેઠા નીચે એ છે બેસી ગયા હાથમાં ઉપાડી મહારાજ કોણ છે? ભરત ક્ષેત્રના ધર્મ ધરંદર આચાર છે. ભગવાનના મુખે નીકળી વાત. બરાબર. રતનલાલજી તો કુનકુંડા ચાર ગઈ હતી ભગવાન પાસે અત્યારે બિરાજતે ત્યાં ગઈ હતી આ દિન રહી હતી ઓર ભગવાન ને પૂછ્યું ચક્રવર્તી નાનું શરીર આમ તીડ જેવું લાગે આ તીડ જેવું માણસ કોણ છે આટલું નાનું નાખનાર હા હા પણ નાનું પાંચે ધનુષ નો દેહ અને આ પાંચે નો ભાગ ચાર હાથ ને બે હજાર આ કા કોણ મનુષ્ય હાથ કાન હાથ પગ ભેગું ભરત ક્ષેત્ર ના ધર્મ ધરંધર આચાર પહેલી નંબર નો આચાર છે. ભગવાન ના શ્રીમુખે વાણી દેવ ધ્વનિ દ્વારા હો આમ કઈ વાણી નો નીકળે નહીં દેવ ધ્વનિ દ્વારા એ મહાભરત ક્ષેત્ર ના આચાર એનું કેવળ જ્ઞાન નક્કી થઈ ગયું સમજાણું કઈ એ તો પંચમારા નો અવતાર એટલે સ્વર્ગમાં ગયા છે ત્યાંથી નીકળી મનુષ્ય થઈ કેવળ લઈને મોક્ષ જવાના છે. એક કુંડાચાર દિગંબર સંત કેવળ જ્ઞાન ભગવાનની વાણી નીકળ્યો કે આચાર છે સમજાણું કઈ એ વાણીનો યોગ એને પાસે આવ્યો આ કેવળ જ્ઞાની પાસે ઈચ્છા વિના વાણીનો યોગ જોતો કરો એમાં કે છે આત્માનું ધ્યાન કરતા વીર્ય ફાટતા અનંત સ્વરૂપની રચના કરવાની ત્યાં તાકાતની ઉત્સાહ એને વધે છે. કેવું જ્ઞાન કહેવાય છે પરભાવ કા ત્યાગ સંસાર ત્યાગ કા કારણે જો પરભાવ ચૈરી મુનિ અપા જપમંતી ઓહો એટલો માખણ નહીં જે પરભાવ ચૈવી અપાપંગ મુનંતી કેવલ નામ સ્વરૂપ લઈ તે સંસાર મુચંતી જે કોઈ ધર્માત્મા પરભાવો કા ત્યાગ કર વિકલ્પ જો શુભ શુભ રાગ એ શુભ ને અશુભ રાગ એને છોડીને આત્મા કા અનુભવ કરતે હૈ જો ત્યાગ ધર્મ ની આવશ્યકતા એમાં બતાવી ત્યાગ ધર્મ એટલે એ વિકલ્પ નો ત્યાગ પ્રભાવ વિકાર પુણ્ય પાપ બે પ્રભાવ શુભ રાગી પ્રભાવ એનો ત્યાગ સ્વરૂપ નું અંતર્ગ્રહણ છે ને પાપ મુનંતી આત્મા આત્માને જાણે વિકાર ભાવને છોડી ભગવાન આત્મા આત્માને જાણે કે છે એ કેવ જ્ઞાન સહિત અપને સ્વભાવ કો ઝલકા કર સંસાર સે જુટ જાતા હૈ સમજાણો ઇનકો ત્યાગ વિતરાગ ભાવ મેં રમણ કરને સમરિદના કા લાભ હોતા હૈ વિગેરી ઘણી વાત છે. આ તો પછી આની જરૂર છે સાધક તો પહેલે તો મિથ્યા ભાવ કા ત્યાગ કરના ચાહીએ ઇસકે લીએ બહાર કારણ રાજદ્વેષી દીવો પરિગ્રહધારી અને જ્ઞાન રહી સાધુઓ અને એકાંત નહીં કે પછી રહેને વાળા શાસ્ત્રો કી ભક્તિ કો છોડે એમ કે છે પર કુલ છોડવાનું આવ્યું ને પરભાવ છોડવાનો એટલે આ નથી મારી છોડવાનું પહેલા કુદેવ કો ગુરુ કો શાસ્ત્ર ની શ્રદ્ધા છોડે એની વ્યાખ્યા કરી હો બારી કારણ રાગદ્વેષ રાગદ્વેષ વાળા દેવો એની શ્રદ્ધા છોડે પરિગ્રહ ધારી ને અનજ્ઞાન રહી સાધુઓ સાચા સંત આત્મ જ્ઞાન વિનાના એને છોડે એની શ્રદ્ધા છોડી દે એકાંત નહીં માં આવે એના વાળા શાસ્ત્ર ની ભક્તિ ની છોડી દે તીવ્ર પાપ છે બસ
પછી હા પ્રસન્ન નો ત્યાગ, ત્યાગ આવ્યું ખરું ને, પર ભાવ થઈ જુગટું નો ત્યાગ, મજીરા પાન માંસાહાર ચોરી શિકાર વેસન પરિસ્થિતિ એની રૂચિને મનથી દૂર કરે, નિમપુર જ્ઞાન ન કરે, તેની રૂચિ પેદા કરે, અરૂચિ તો પેદા કરે, અન્યાય સેવન સે જ્ઞાની કરે, વિતરાગ સંગદેવ નિગ્રંથ આત્મજ્ઞાની સાધુ વિતરા હવે હવા લીધા હોય, વિતરાગ સંગદેવ નિગ્રંથ આત્મજ્ઞાની સાધુ અનેકાંતે કહેને વાળા શાસ્ત્રો ની ભક્તિ કરે, સાત તત્વ કો જાણકર મનન કરે, તબ અનંત આનંદી કસાય કા મિથ્યાત ભાવ કા વિકાર ભાવ સે દૂર હોગા, સમ્યક દર્શન સમ્ય જ્ઞાન સુપાચરણ ચારિત્ર લાભ હોગા, લ્યો આમાં એક મહિને આ તકરાજી સમજી છે, અત્યારે મફતમાં ઉભો કરે સ્વરૂપાચરણ ચોથે ગુણસ્થાન હોય નહીં, અરે આજે તારા એકડાના વિનાના મીના જેવી વાતો, આવી વાતો થી શું પણ સ્વરૂપ છે એની દ્રષ્ટિ થઈને સ્વરૂપ નું આચરણ કીર્તન હોય તો દ્રષ્ટિ સામાન્ય વિશેષ પૈક્યું શું, સામાન્ય વિષય કરનાર દ્રષ્ટિ ને સામાન્ય વિશેષ કહ્યું એટલે ભેગી વિશેષતા ફોડી કીર્તા થાય સામાન હરે તો એ સ્વરૂપાચરણ છે, કઈ જાણે સ્વનો આશ્રય થઈ જશે ને તો હવ આપણા સુખ જોગ થી લાભ બને આવડી જશે, અરે ભગવાન સુખ જોગ થી કઈ નથી, મૂક ને શોધ પર થઈ સમજોગ છો ને સ્વભાવ નો આદર કર તો તને અંતર સંયંત્ર સંજ્ઞાન ચારિત્ર ની પ્રાપ્તિ, હા સ્વરૂપાચરણ ચારિત્ર લાભ, દેખો ચોથે ગુણ સ્થાને એ સંયક દર્શન થતા પરભાવ મિથ્યાતાદી નો ત્યાગ થઈ, અનંતાનુબંધી નો ત્યાગ થઈ અને સ્વરૂપની દ્રષ્ટિ જ્ઞાન ને સ્વરૂપાચરણ નું પ્રગટ થવું, સારા ત્યાગ ને ગ્રહણ બે વાત થઈ, પછી આગળ વાત લીધી છે અપ્રત્યક પ્રત્યેક સંજન નો કસાય નો કસાય કાગજી ભાવ મીટાતા હે ક્રમે ક્રમે સાવક ના વૃદ્ધતા અંતરંગ નો ચૌદ પ્રકાર નો ભાવ પરિક સમાનતા છોડે છે છોડે છે એમ બધું છોડીને એકાંતમાં ધ્યાન કરશે, એમ જીતને ભાવ કર્મ કે નિમિત્ત હોતે એવા અનિત હે ઓમ સબસે રાગ જાગતા હે, બોલી કોઈ છે ભગવાન આત્મા નિત્યાનંદ પ્રભુ એનું શરણ લેતા એનો આશ્રય લેતા એનો ધ્યાન અનુભવ કરતા કર્મના સંગે ઉત્પન્ન થયેલા વિકાર પછી શુભ રાગ દયાદાન વ્રતો કે અશુભ સબ અનિત છે, અનિત છે, ક્ષણિક છે, ઉપાધિ છે, એને છોડે છે, નિત્યાનંદ નું ધ્યાન કરે ને અનિત રાગ ને છોડે છે, પર થઈ આવ્યું ને એમાં પરભાવ ને છોડે અને અપાપ મૂળંતી એમાંથી આ શું નીકળી શકે છે, શું કીધું વિકાર ભાવ પુણ્ય પાપ સ્વભાવ શુભ થી અનિત છે, કેમ કે નિમિત્ત ના લક્ષી થયેલા ક્ષણિક છે, તેને છોડી અપાપ મૂળી નિત્યાનંદ ભગવાન આત્મા ને નિર્મળાનંદ પર્યાય તેને અનુભવે, બરાબર સમજાનું કાંઈ હરી નહી કહો શું કા સમજુમાં ઘણું મત આ ઉદય સૂક્ષ્મ અને છૂટને વાળા ઉપસિંહ ભાવ સે વિરત હોકર ક્ષય પ્રણય જીવત ભાવ કો ઉપના સ્વભાવ માન કર શુદ્ધ આત્મા કે વારમાં ભાવના કરતા લ્યો, ઠીક શું કે છે પર ભાવ છે એ શબ્દ છે ને પાપના વિકલ્પ તો છોડે શ્રદ્ધામાંથી પણ ઉપસમ ભાવ સૂક્ષ્મ ને સમજાય ઉદય ઉદય ભાવ સૂક્ષ્મ ને ઉપસમ એ ત્રણેય પર્યાય છોડવા છૂટવા લાયક છે, સ્વભાવનો આશ્રય કરતા ક્ષાય પર્યાય પ્રગટે પરિણામ ભાવ તો પોતે છે, સમજાણું કાંઈ હા જાણે બીજા દેશમાં રમતા હોય એની આ વાતો છે, બીજો દેશ છે બીજો દેશ સમજાણો હમ પરદેશી પંખી સાધુ આરે દેશ કે નહી હમ પરદેશી પંખી સાધુ આરે દેશ કે નહી
આત્મય અનુભવ કરીને અમે ઉડી જાશું સિદ્ધ સ્વરૂપે રે. અમ પરદેશી પંખી સાધુ આરે દેશના નાહી રે. પર તો ભાવ કલ્પના દેશના નહીં. પુણ્યને પાપના ભાવના દેશનો આત્મા નહીં હોતું. એ ભગવાન અનંત આનંદનો ધામ સ્વદેશ સ્વધામ એમાં અમે જાયશું. આ અને છોડશું. યોવા યોગીન્દ્ર દેવ દિગંબર સંત મહામુનિ જંગલમાં વસવા વાળા વનના વાઘ સિંહ તાર મારીને વાત કરે માર્ગ છે. સમજાણું કઈ પુણ્ય પાપના ભાવ. અરે વ્યવહાર રત્નત્રય દયાદાન ભક્તિનો ભાવ એ પરદેશી ભાવ છે. એ સ્વદેશનો નથી. આને સાચું સાંભળવું પણ કઠણ પડી ગયું. હે રતનલાલજી, આમ પરમાત્મા પોતે શુદ્ધ સિદ્ધાનંદનું ધામ પડ્યો છે ને ભગવાન. સારા સ્વરૂપમાં તો અનંત સિદ્ધ ભગવાન બિરાજે છે. અનંતી સિદ્ધની પર્યાયનો પિંડ તો તું છો. એવું ભગવાન જેની શ્રદ્ધા જ્ઞાનમાં અનુભવમાં આવ્યો કે છે ને એને શું બાકી રહ્યું. એ પુણ્યના ભાવ પરદેશ ભાવ પરદેશી ભાવ પરદેશી રાજ આવે છે ને સારામાં. પરદેશી રાજા એ પુણ્ય પાપના ભાવને માનનારો આત્મા એ પરદેશી છે. એકલો પુણ્ય પાપ વિનાનો ભગવાન પૂર્ણાનંદનો નાથ એની શ્રદ્ધા જ્ઞાન ભાવ એ સ્વદેશને માનનારો છે. સમજાણું કઈ. એક પરિણામી ભાવ આત્માનો ત્રિકાળી જીવતું સ્વરૂપ કારણ પ્રભુ એને પોતાનો જાણી અને એના તરફનું વલણ કરી અનુભવ કરે. સમજાણું કઈ. એ મોક્ષ માર્ગ હે સદાય આનંદ અમૃત કા પાન કરાને વાળા હે. એ જ આત્માનો મોક્ષ માર્ગ જેમાં સદા મોક્ષ માર્ગમાં અતિન્દ્રિય અમૃતના પાન કરવા વાળો મોક્ષ માર્ગ છે. જ્યાં દુઃખ ને ઝેર ને આ કંટાળો નથી. સમજાણું કઈ. એ ઘાણીમાં પીલાતા કાળે એ ભગવાન આત્મામાં રમતું કરતા હોય અંદર. સમજાણું કઈ. એના પરના લક્ષ છૂટી ગયા છે ને વિકલ્પના ભાવ જેને છોડી દીધા છે અને સ્વભાવની અંતર રમતી રમતા અંદર પીલાય છે શરીર. જાઓ એટલા સાધુને તો લવણ સમુદ્રમાં ઉપાડીને નાખે. બોળે આમ ટાંગા ચાલી ને બોળે વેરી દેવ હોય. અંદર શ્રેણી સ્વરૂપમાં ચડી ગયા છે. પુસર મટી ગયો સ્વરૂપમાં ચડી ગયા. શ્રેણી છે ને કેવું નામ એ દેહ પડે હેઠે કે પોતે જાય ઉપર. આત્મા જેની પાસે છે હવે એને શું કરવું કે છે. અપ્પા અપંગ મૂળી આત્મા આત્માને જે અનુભવે ત્યાં શું બાકીને ખાન્ય હોય. હું જાણું કઈ. એ પછી સમયસારનો શ્લોગન શુદ્ધ ભાવ મેં ચલને વાળા મોક્ષાર્થી મહાત્મા કો ઇસી સિદ્ધાંત કા સેવન કરના ચાહીએ. મેં સદાય એક શુદ્ધ ચૈતન્યમય પરમ જ્યોતિ સ્વરૂપ હું આકાર છે. હું તો એક શુદ્ધ પરમ ચૈન જ્યોતિ તે છું. સંગત દ્રષ્ટિ ધર્મી જી પોતાને શુદ્ધ ચૈતન્યમય જ્યોતિમય માને છે. હું વિકલ્પ વાળો શરીર વાળો એ તો જ્ઞાન કરવા માટે બીજી ચીજ રહી ગઈ. આદરવા માટે એની તો એક જ ચીજ છે. એ મન નહી પૈસામાં શું ખાબા કે છે કે પૈસા કેટલા કોથળી ભરીને હક કેટલું સીધી છે ને ઓસ્ટ્રીમાં રૂપિયાના કોથળા
તો ધૂળ માં શું કરતો હું વાંકો સાચી બધી વાત સાંભળી જોઈ લે ની નજર નાખીને પથરા ને રૂપા ના લક્ષે જોવે કે આ રૂપા ના પથરા પડ્યા છે બધા જોવું છે ને એ વખતે રૂપે જોવા છે કે નઈ બિન છે કે ગીરી જાય જાય કેવળ જ્ઞાની જોવે છે ત્રણ કાળ ત્રણ લોક ના રૂપિયા હોના મારું બધું જોવે ભગવાન ના જ્ઞાન બધું આવે છે આવો ચૈતન રત્નાકર જેના અનંત રત્નો જેમાં પીડ્યા છે હવે આ તો કેટલી ધૂળ ના કંકરા કેટલા કોઈ સંખ્યા હોય હે અબજો ખરવો નીકળ માપર વાદી પ્રેમ આવતું મોટું મોટું પ્રાર્ધ કરો નીકળ માપણ શંકુ મધ્યમ અંત જીવન મધ્યમ પ્રાર્થ એમ આવતા શુદ્ધ નિશાળમાં પણ જો એનો આપણ મોટો ન્યા સુધી અટકાયો હા તો ભગવાન ના અંદર માં તો અનંત અનંત શુદ્ધ રત્નાકર નો દરિયો પ્રભુ આત્મા છે એક સમય નો વિકાર સંસાર તેનું લક્ષ છોડી દે ભગવાન પૂર્ણાનંદ નો ના તેને અનુભવ કરતો શું તને ફળ નહીં મળે સમજાય છે અલ્પકાળમાં સ્થિત થઈને મુક્તિ ને સ્વામી ત્યાગી આત્મધ્યાની મહાત્મા એ ધન હે ચોસઠ ધનના તે ભયવન થયું ને ચોથ આવી ને ધનના તે ભયવન પોતે પ્રમોદ માં આવે છે યોગીન્દ્ર દેવ હા હા ધનના તે ભયવન બુઅજે પરભાવ જયંતી લોયા લોય પ્રયાસ રૂ અપા વિમલ મણંતી એક તો આત્મા ને લોકા લોક નો જાનદાર પેલો થવાયો બરાબર સમજાણો કાંઈ લોકાલોક ને પ્રકાશ એમ નહીં લોયા લોય પ્રકાશ કર અપ્પા વિમલ મુણંતી સમજાણો કાંઈ એ લોકાલોક નો પ્રકાશ કરનાર આ સૂર્ય પ્રકાશે છે સૂર્ય ઘણા પદાર્થ ને પ્રકાશે છે આ સૂર્ય એ સૂર્ય ને બીજા પદાર્થ બધાને પ્રકાશે છે લોકાલોક પ્રકાશ કરું અપ્પા વિમલ મુણંતી લોકાલોક પ્રકાશ ક પ્રકાશ ક એમ શબ્દ છો આ આત્મા આ બધા પ્રકાશો છે એ સૂર્ય છે એ પ્રકાશ છે અને એને આ સૂર્ય ને આ પ્રકાશ બતાવ્યું આ બધું એ બધાને પ્રકાશનારો સૂર્યને અને પ્રકાશનારો આ પ્રકાશ છે એટલે લોકાલોક ને પ્રકાશનારો આત્મા છે એમ કે આ સૂર્ય તો કેટલા ને પ્રકાશ હા સમજાવ અર્ધ ભાગ બે સૂર્ય થઈને આવે છે ને એ છે લોકાલોક પ્રકાશ કરવું પહેલો તો આત્માને સિદ્ધ કર્યો આત્મા એટલે શું કે લોકાલોક નો પ્રકાશ કરનાર આત્મા લોકાલોક નો પ્રકાશ કરનારો તે આત્મા કોઈ ચીજ ને કરનારો નહીં કોઈને છોડનારો નહીં કોઈને ગ્રહણારો નહીં એક રાગ ને ગ્રહવું કે મૂકવું એના સ્વરૂપમાં નથી રત્ન ગણવું એ તો લોકાલોક બધું છે તેનો પ્રકાશ જ છે સમજાણું કાંઈ જે પ્રભાવો કા ત્યાગ કરતે હૈ અંતરમાં શુભાશુભ રાગ ને છોડે છે અને લોકાલોક પ્રકાશ કર ભગવાન આત્માને અનુભવે છે લોકાલોક નો પ્રકાશ કરનારો ભગવાન તું છો બરાબર લોકાલોક ને કરનારો નહીં એક રજકણ ને કરનારો નહીં એક રાગ ને રચનારો નહીં વ્યવહાર વિકલ્પ ને રચનારો નહીં પણ વ્યવહાર આદિ બધું લોકાલોક માં જાય છે એ બધાનો પ્રકાશ ભગવાન આત્મા હા
તે ભયવંત ભગવાન જ્ઞાની બહુ છે ને, બહુ છે જ્ઞાની મહાત્મા ધન છે, એને ધન છે. હા એને ધન છે, એને ધન છે ને, એને ધન છે. બાકી બધા ભિખારા ને રાકા છે. ભગવાન આત્મા લોક અને અલોક નો પ્રકાશ ચૈતન બિંબ સૂર્ય નિરાલંબી રાગ ને શરીર થી ભિન્ન ચૈતન બિંબ પડ્યું છે. આમ લોકાલોક ને પ્રકાશ કરનારું એવું ચૈતન નો જે અનુભવ રાગ આદિ વિકલ્પ ને છોડીને આને અનુભવે એ જ્ઞાનીઓ જગતમાં ધન છે. પોતે પણ કહે હા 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 સારા અવતાર ત્યાં સફળ કર્યા ભાઈ. એ અવતાર અવતાર ના અભાવ માટે સારા અવતાર સમજાણું કઈ હે માટે ધન છે. અવતાર પ્રગટ કરવા માટે અવતાર નહીં, એ અવતાર ને હું ધન. એ અવતાર લક્ષ્મી મેળવી ને ધૂળ મેળવી ને બાકી છોકરા મેળવે આ માટે અવતાર એ અવતારી છે. મેળવ્યું બાપા મારા બાપ કઈ નતા મૂકી ગયા, અમે બાવ બધું ભેગું કર્યું. આ છે ચાર ભાઈ હતા, અમે ચારે પરણ્યા પરટ્યા બંગલા એક એક ને બે લાખ ના બંગલા આ પાંચ પાંચ દસ દસ લાખ ની મૂડી ઓછી ઓછી ગણાય આપણે પૂનમચંદ ની અપેક્ષા. પણ એટલું કેતા બહુ ફક્ત આપણે આટલું તો બહુ ઘણું કહેવાય. બાપા કઈ એવું મૂકી ગયા નતા, બધું મોટા થઈ જાતિ ઉતરી અને આ મકાનો કે અમારી શક્તિ પ્રમાણે આ બધું બે લાખ ના મકાન ચાર ભાઈ બંગલા છે. દીકરીઓ હારે ઠેકાણ પરિણાવી, છોકરા હારે ઠેકાણ પરિણા છે અને બધું ભગવાનની કૃપા. હા ભગવાનની કૃપા છે. વાત ધીમે થી કરે હા, પણ અંદર ગમતી લે હોય અંદર એને અલવાઈ. આ તો કે અવતાર તારા ધન છે હો હા હા હા. એ જેને પરિચિત તો નથી પણ એનો જાણનાર, વાઘ નો જાણનાર, લોકા લોક નો જાણનાર એવો ચૈતન્ય સૂર્ય બિંબ ભગવાન જેને તે પકડ્યો હા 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 સમજાણો. અને વિમલંગ મુનંતી એવા આત્માને લોકાલોકના પ્રકાશ કરની શક્તિ વાળો એવો ભગવાન આત્મા આ એને અનુભવે કે છે કે અમે ધન ધન મુનિયો ધન કહીએ છીએ. સમજાણું કાય એ તને આવા ધન કહીએ છે. કેવળ જ્ઞાન લેવાની તૈયારી થઈ ગઈ તારી. કેવળ જ્ઞાન રૂપી લક્ષ્મી ધન તેરસ. સમજાણું કાય ભગવાન જ્ઞાન આત્માનું સ્વરૂપ નિત્ય થી પરમ શુદ્ધ છે. તેરસ છે ખબર છે ને. જ્ઞાન ઇસકા મુખ્ય અસાધારણ લક્ષણ છે. ભગવાન આત્મા શુદ્ધ છે પણ એનું જ્ઞાન અસાધારણ લક્ષણ. અસાધારણ એટલે બીજા ગુણ એવા કોઈ હોય જ્ઞાન એ શક્તિ છે કે એક સમયમાં એક સર્વલોક સદ્રવીને ઉનકી પર્યાય લઈએ હું અલોક એક સાથ ક્રમ રહી જૈસે ખાતે જાણ શકે. કેવળ જ્ઞાન એક સમય ત્રણ કાળ ત્રણ લોક એમ વ્યવસ્થિત જેમ છે પડ્યું છે એમ જાણે. આના વાંધા અત્યારે કેવળ જ્ઞાન આમ જાણે. કેવળ જ્ઞાની જ્ઞાન નિમિત્ત આવે ત્યારે આમ થાય ત્યારે ભગવાન આવે નિમિત્ત ને જાણે. અરે પ્રભુ તું શું કહેતો આ હે. ભગવાન સર્વજ્ઞ પરમેશ્વર જેની એક સેકન્ડ ના અસંગ ભાગમાં ત્રણ કાળ ત્રણ લોક જાગ્યું છે એ જે ઠેકાણે જે સમય ભૂતમાં ભવિષ્યમાં થવાની તે ઠેકાણે તે થશે ત્યાં નિમિત્ત કોણ છે બધું ભગવાનના જ્ઞાનમાં નિયત નક્કી થઈ ગયું છે. જ્ઞાન કેવળ કોને કીજે. આ તો કેવળ જ્ઞાન પહેલા નિયત ને નિયત જાણે અને અનિયત કેવું નિમિત્ત આવશે ત્યાં શું પર્યાય થશે એ અનિયત ને અનિયત અરે ભગવાન તે સર્વજ્ઞ ને જાણ્યો નથી તે. લોકાલોક નો પ્રકાશક એમાં કયો પર્યાય બાકી રહી ગયો કે આ નહીં થાય અહીં થાય ત્યારે જાણશે. એના કેવળ જ્ઞાન થયું ને બધું ત્રણ કા ત્રણ જાણ્યા હતા એક સાથે. સમજાણું કાય એવા આત્માનો નિર્મળ અનુભવ કરવો આ એવા આત્માઓને કહે છે. મુનિ પોતે
પ્રમોદ ને સંમત અનુમતિ આપતા ધન કહે છે.